જૂનાગઢમાં સેન્ટર ઓફ ઇન્ડિયા ટ્રેડ યુનિયન, લાલવાટા કામદાર યુનિયન, સીટુ દ્વારા કામદારો કર્મચારીઓની માંગણી, સબ કલેક્ટરને આવેદન પત્ર પણ આપવામાં આવ્યું. જૂનાગઢમાં તારીખ 8-9 જાન્યુઆરી 2019 બે દિવસ કામદારો અને કર્મચારીઓ, દેશભરમાં 20 કરોડ કામદારો અને કર્મચારીઓ વિવિધ માંગણીને લઈને હડતાલ પર જશે. ત્યારે જૂનાગઢ કામદાર અને કર્મચારીના મંડળોએ જણાવ્યું હતું કે તમામ કામદાર સેવા સંગઠનો દ્વારા તમામને લઘુત્તમ વેતન 18,000 તેમજ પેન્શન 6,000 આપવામાં આવે. બેંક, વીમા, રેલવે, ટેલિકોમ, ICDS અને HN હેલ્થ સેન્ટરો ઉપર ખાનગીકરણ પર રોક લગાવે. આ હડતાલમાં મેડિકલ AR કર્મચારી પણ હડતાલમાં ટેકો આપશે. આવી વિવિધ માંગણીઓને લઈને આજરોજ લાલવાટાના યુનિયનના બટુકભાઈ મકવાણાની આગેવાનીમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે તારીખ 8-9 જાન્યુઆરી 2019 સુધીમાં સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો બે દિવસ માટે ભારતભરના કામદારો કર્મચારીઓ હડતાલ પાડશે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ.